તમારામાંથી ઘણા લોકોને એ સમસ્યા હોય છે કે સર અમને આઈ વાપરતા આવડે છે, યુ વાપરતા આવડે છે. જે નથી આવડતું એ છે ઇટ. ઇટ ક્યારે વપરાય, એના વાક્યો કેવા હોય એ હું તમને આજે ચિત્રો સાથે સમજાવીશ. એક એક ચિત્ર સાથે તમને આવડશે. શરૂઆત નાના નાના વાક્યોથી કરીશું અને ધીમે ધીમે મોટા વાક્યો પણ આપણે બનાવીશું. છેલ્લે તમારા માટે બોનસ સેક્શન રાખેલું છે, જે એના મોટા મોટા વાક્યો જે નથી ખબર પડતી એ પણ આપણે જોઈશું. તો સૌથી પહેલું નાનું જે વાક્ય છે સમજીએ. ધારો કે આ શું છે? તમે કહેશો કે સર આ એક ચોપડી છે. તો આ એક વસ્તુ છે. એના માટે ઇંગ્લિશમાં શું વપરાય છે? ઇટ વપરાય છે. યાદ રાખો. ધારો કે તમારે કહેવું છે હું, તો આપણે આઈ વાપરીએ છીએ. તું તો યુ વાપરીએ છીએ. જો કોઈ વસ્તુ હોય તો શું વપરાય છે? જોઈ શકો છો, ઇટ વપરાય છે. આ શું છે? આ શું છે? બોલો. તમે કહેશો ઇટ ઇઝ અ બુક. ઇટ ઇઝ અ બુક. તે એક પુસ્તક છે. બરાબર છે. આપણે જ્યારે એવું કહેવાય ને કે આ એક પુસ્તક છે, આ એક પ્રાણી છે, ત્યારે આપણે અ મૂકીએ છીએ આગળ એક વસ્તુ માટે. ચલો, આ મારી ચોપડી છે, તો જુઓ ઇટ ઇઝ ભેગું થઈ જાય છે અહીંયા. ઇટ્સ માય બુક. આવું બને છે. જોડે જોડે બોલો. ચલો, જોડે જોડે લખો. ઇટ ઇઝ અ બુક. અહીંયા ઇટ વપરાય છે. ઇટ ઇઝ માય બુક. મારું પુસ્તક છે, ત્યાં પણ ઇટ વપરાય છે. બોલો, અહીંયા શું દેખાય છે? આ શું છે? આ શું છે? તે એક બિલાડી છે. તે એક બિલાડી છે. ખૂબ જ વહાલી બિલાડી છે. ઇંગ્લિશમાં શું કહેશો? ઇટ વાપરશો. ઇટ ઇઝ અ કેટ. ઇટ જોડે ઇઝ વપરાય છે. ઇટ ઇઝ અ કેટ. ઇટ ઇઝ અ લવલી કેટ. બિલાડી કેવી છે એની આગળ શબ્દ મૂક્યો છે. ઇટ ઇઝ અ લવલી કેટ. ખૂબ જ વહાલી એવી વાલી વાલી બિલાડી છે. ચલો, આગળ પ્રશ્ન છે કે આ શું છે? બોલો, શું દેખાય છે? તમે કહેશો આ સુંદર મજાનું ફૂલ છે. વસ્તુ જ છે. ઇંગ્લિશમાં તમે શું લખશો? ઇટ ઇઝ અ બ્યુટીફુલ ફ્લાવર. જુઓ, ઇટથી વાક્ય શરૂ થાય છે. ઇટ ઇઝ અ બ્યુટીફુલ ફ્લાવર. ઇટ ઇઝ અ બ્યુટીફુલ ફ્લાવર. બોલો, ઇટ ઇઝ અ બ્યુટીફુલ ફ્લાવર. અહીંયા ઇટ અને ઇઝ અને ભેગા કરવા હોય કરી શકાય છે. ઇટ્સ આમ લખી શકાય છે. ઇટ્સ અ બ્યુટીફુલ ફ્લાવર. આવું પણ લખી શકો છો. લખતા રહેશો, જોડે જોડે બોલતા રહેશો. અહીંયા શું દેખાય છે? તે એક નાનકડું ઘર છે. તે માટે શું વપરાય છે? વસ્તુ છે. ઇટ વપરાશે. ઇટ ઇઝ અ સ્મોલ હાઉસ. ઇટ ઇઝ અ સ્મોલ હાઉસ. સ્મોલ એટલે નાનું. બરાબર છે. બોલો, ઇટ ઇઝ અ સ્મોલ હાઉસ. આ વાક્ય વપરાશે. લખી લેશો, બોલતા રહેશો. ચલો, આગળ શું દેખાય છે? તમે અહીંયા કહેશો કે ખૂબ જ ઊંચી બિલ્ડિંગ છે. ખૂબ જ ઊંચી બિલ્ડિંગ છે. તમે કહેશો ઇટ ઇઝ અ ટોલ બિલ્ડિંગ. ઇટ ઇઝ અ ટોલ બિલ્ડિંગ. જુઓ, વસ્તુ છે. શું વપરાય છે? ઇટ વપરાય છે. ખાસ લખતા રહેજો. જેટલા પણ વાક્યો છે વસ્તુની વાત છે અને એક જ વસ્તુ છે એટલે ઇટ વપરાય છે. જોડે ઇઝ વપરાય છે. ચલો, આગળ સમજીએ. નેક્સ્ટ એના પછી હવે આજે કઈ દિવસ છે? ખાસ દિવસ છે. આજે શું છે? આજે કઈ ખાસ છે. ઇટ ઇઝ અ. સૌથી પહેલા આ વાક્યમાં ભૂલ શું છે? અ નહીં આવે. કારણ કે આજે મારો એક બર્થડે છે એવું નહીં આવે. આજે મારો બર્થડે છે તો અ નહીં આવે. ઇટ ઇઝ માય બર્થડે. ઇટ ઇઝ માય બર્થડે. દિવસ હોય કોઈ. આજે ઇટ ઇઝ મન્ડે. ઇટ ઇઝ ટ્યુઝડે. બરાબર છે. બુધવાર છે, ગુરુવાર છે. ઇટ વપરાય છે આગળ. ઇટ ઇઝ માય બર્થડે. આજે મારો જન્મદિવસ છે. ઇટ વપરાશે. ચલો, આજે કંઈ ખાસ છે. આજે મારો ઓફિસનો છે ને પહેલો દિવસ છે. શું કહેશો? ઇટ ઇઝ માય ફર્સ્ટ ડે એટ ઓફિસ. જુઓ, આ રીતે વાક્ય બનશે. ઇટ ઇઝ માય ફર્સ્ટ ડે એટ ઓફિસ. આજે ઓફિસમાં મારો પહેલો દિવસ છે ત્યારે આ વાક્યમાં ઇટ વપરાય છે. ચલો, આગળ સમજીએ. તમારે કેવું છે? આજે શું છે? કંઈ ખાસ છે? આજે મારો સ્કૂલમાં પહેલો દિવસ છે. ઇટ ઇઝ માય ફર્સ્ટ ડે એટ સ્કૂલ. બોલો, આ વાક્ય લખી લો. ચલો, ઇટ ઇઝ માય ફર્સ્ટ ડે એટ સ્કૂલ. ઇટ વપરાશે. ઇટ જોડે ઇઝ વપરાય છે. બરાબર છે. દિવસ છે. ચલો, આગળ તમારે કેવું છે? ખૂબ જ લાંબો પ્રવાસ છે ભાઈ. સાચવીને જજે ભાઈ, સાચવીને જજે. ઇટ ઇઝ અ લોંગ જર્ની. ઇટ ઇઝ અ લોંગ જર્ની. આ એક પ્રવાસ છે. બરાબર છે. એના માટે શું વપરાય? આગળ લોંગ મૂકેલું છે. ઇટ ઇઝ અ લોંગ જર્ની. આ એક લાંબો
પ્રવાસ છે. એના માટે પણ શું વપરાય છે? ઇટ વપરાય છે. કોઈ પણ એવી વસ્તુ, કોઈ પણ વિચાર છે, કોઈ પણ એવી વસ્તુ છે જેને આપણે અડી નથી શકતા, પણ એ વસ્તુ છે, જેમ કે એક વિચાર છે, વાર્તા છે, રસ્તો છે, મુસાફરી છે. મુસાફરીને તમે અડી નહીં શકો, બરાબર છે? એને શું કહેવાય છે? ઇટ વપરાય છે. એના માટે પણ એક જ, ઇટ ઇઝ અ લોંગ જર્ની, આ રીતનું વાક્ય વપરાય છે. હવામાનની તમે વાત કરો, હવામાન કેવું છે? અત્યારે બહાર ગરમી છે, ઠંડી છે, બરાબર છે, દિવસ છે, રાત છે, વરસાદ પડી રહ્યો છે, બધા માટે ઇટ વપરાય છે. ઇટ ઇઝ સની, ઇટ ઇઝ સની, બહાર તડકો નીકળ્યો છે, બરાબર છે, ઇટ ઇઝ સની, આ વાક્ય વપરાશે. બહાર તડકો છે, ઇટ ઇઝ સની. બોલતા રહો, લખતા રહેશો. ચલો આગળ, તમારે કેવું છે? હવામાન કેવું છે? બહાર ભાઈ વરસાદ પડી રહ્યો છે. ઇટ ઇઝ રેઇનિંગ, ઇટ ઇઝ રેઇનિંગ, વરસાદ પડી રહ્યો છે, ખૂબ વધારે પડી રહ્યો છે. શું લખશો તમે? ઇટ ઇઝ રેઇનિંગ હેવીલી. બોલો, ઇટ ઇઝ રેઇનિંગ હેવીલી. અહીંયા આ શબ્દ વપરાશે. હેવી એટલે ભારે, હેવીલી એટલે ખૂબ જ જોરથી, મુશળધાર વરસાદ પડી રહ્યો છે. ઇટ ઇઝ રેઇનિંગ હેવીલી. તો આ રીતે તડકો પડ્યો, વરસાદ પડ્યો. હવે તમારે કેવું છે? બહાર ઠંડી છે. તમે લખશો ઇટ ઇઝ કોલ્ડ આઉટસાઇડ. ઇટ ઇઝ કોલ્ડ આઉટસાઇડ, બહાર ઠંડી છે. તમારે જ્યારે સમયની વાત કરવી હોય ત્યારે પણ ઇટ વપરાય છે. કેટલા વાગ્યા છે? તમારે કેવું છે? ભાઈ 3 વાગ્યા છે. ઇટ ઇઝ 3 o'clock લખાય છે. o'clock એટલે પૂરા 3 વાગ્યા છે, 4 વાગ્યા છે, 5 વાગ્યા છે. o'clock લખાય છે. ઇટ ઇઝ 3 o'clock, 3 વાગ્યા છે. હવે જુઓ, ઇટ વાક્યની શરૂઆતમાં ના હોય, વાક્યના અંતે પણ હોઈ શકે છે, કર્મ તરીકે પણ હોઈ શકે છે. ઉદાહરણ છે, હી હેઝ અ ડોગ. હી હેઝ અ ડોગ, તેની જોડે શું છે? કૂતરો છે. હી એટલે કે તે વ્યક્તિ શું કરે છે? એને પ્રેમ કરે છે. ઇટ પાછળ આવશે. હી લવ્સ ઇટ. હી લવ્સ ઇટ. જુઓ, અહીંયા ફરીથી આપણે અહીંયા ડોગ નહીં લખીએ, હી લવ્સ ડોગ એવું નહીં લખીએ, કારણ કે રિપીટ થાય છે. આગળના વાક્યમાં કૂતરા વિશે વાત થઈ ગઈ છે, તો આપણે ઇટ મૂકીશું. હી હેઝ અ ડોગ, હી લવ્સ ઇટ. એની જોડે કૂતરું છે ને એને ખૂબ જ પ્રેમ કરે છે. જુઓ, પાછળ અહીંયા કર્મમાં પણ ઇટ વપરાય છે. ખાસ બીજો ઉપયોગ છે એ હવે સમજીએ. તમારે કેવું છે? કોઈ ક્રિયા જરૂરી છે, કોઈ ક્રિયા મુશ્કેલ છે, આવું તમે કહેતા હોય ને કે વાંચવું ખૂબ જ જરૂરી છે, તો આ વાક્યમાં ઇટ કઈ રીતે વપરાય છે? પહેલાં તમારે જે વાક્ય છે કે જરૂરી છે એ મૂકવું પડે. ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ, આટલું પહેલાં મૂકી દેવું પડે. ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ, તે જરૂરી છે. ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. હવે ક્રિયા કઈ છે? ટુ કરીને પાછળ લખવાનું છે, એટલે વાર્તા પૂરી. ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ટુ સ્ટડી. ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ટુ સ્ટડી, ભણવું જરૂરી છે. લખી લેશો, આ રીતે વાક્ય બોલવા પડે. ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ટુ સ્ટડી. ચલો આગળ જોઈએ. એ જ રીતનું બીજું વાક્ય તમારે કહેવું છે કે નવી ભાષા શીખવી ખૂબ જ મુશ્કેલ છે. આ ક્રિયા મુશ્કેલ છે. વાક્ય પહેલાં તો મુશ્કેલ છે એનું ઇંગ્લિશ કરો. ઇટ ઇઝ ડિફિકલ્ટ. શું લખશો? ઇટ ઇઝ ડિફિકલ્ટ ટુ લર્ન. શીખવું મુશ્કેલ છે. ઇટ ઇઝ ડિફિકલ્ટ ટુ લર્ન. હવે શું શીખવાની વાત છે? લર્ન પછી આપણે મૂકીએ ન્યૂ લેંગ્વેજ. ઇટ ઇઝ ડિફિકલ્ટ ટુ લર્ન ન્યૂ લેંગ્વેજ. નવી ભાષા શીખવી મુશ્કેલ છે. તમારે કહેવું છે કે કોઈ વસ્તુ શક્ય નથી, બરાબર છે, ક્રિયા શક્ય નથી, આવું વાક્ય બોલવું છે. કે એની જોડે વાત કરવું શક્ય નથી, અહીંયા ઊભા રહેવું શક્ય નથી, એની જોડે બેસવું પણ શક્ય નથી. ઇટ ઇઝ નોટ પોસિબલ. પહેલાં આટલું મૂકી દઈએ. ઇટ ઇઝ નોટ પોસિબલ, શક્ય નથી. ઇટ ઇઝ નોટ પોસિબલ. ટુ કરીને મૂકીશું ટુ કમ ટુડે. આજે આવી શકાય એવું શક્ય જ નથી. આ રીતનું વાક્ય બને છે. ચલો હવે મિત્રો, તમારા માટે ખાસ જે મેં તમને કીધું એ છે બોનસ સેક્શન. બોનસ સેક્શન ખાસ તમારા માટે આજે 3 વાક્યો છે, સમજવા પડે કઈ રીતે બને છે ઇંગ્લિશમાં, ઇટ કેમ વપરાય છે, એમાં તમારે સમજવું પડશે. તો પહેલું બોનસ સેક્શનમાં તમે જોઈ શકો છો સ્માર્ટફોન વિશેની વાત છે, બરાબર છે. તો વાક્ય સમજીએ પહેલાં શું કહે છે. આ 3 વાક્યો શું કહે છે? આઈ ગોટ અ ન્યૂ ફોન યેસ્ટરડે. પહેલું વાક્ય શું કહે છે? મેં કાલે નવો ફોન લીધો. આઈ ગોટ અ ન્યૂ ફોન યેસ્ટરડે. ગઈકાલે નવો ફોન લીધો. આખું સમજો, આવડશે ચોક્કસ. હવે ફોનની વાત કરીએ છીએ આપણે. આઈ ગોટ અ ન્યૂ ફોન યેસ્ટરડે, નવો ફોન લીધો. હવે ફોનની જ વાત કરીશું કે એ ફોન કેવો છે. તો ઇટ વપરાય છે. એ કેવો છે? ઇટ ઇઝ અ શાઇની, ખૂબ જ ચમકદાર, ચમકીલો ફોન છે, એકદમ ચમકે છે. હાઈટેક સ્માર્ટફોન. હાઈટેક ટેકનોલોજી ખૂબ જ એની હાઈ છે, ખૂબ જ
લેટેસ્ટ ટેકનોલોજીનો ફોન છે એવું તમારે કહેવું છે. ઇટ ઇઝ અ શાઇની હાઈટેક સ્માર્ટફોન વિથ અ બિગ સ્ક્રીન. એનું સ્ક્રીન મોટું છે એન્ડ લોટ ઓફ કુલ ફીચર, અને બહુ બધા અંદર સારા સારા ફીચર છે. તો બે જ વાક્યો છે. પહેલું વાક્ય જુઓ, નાનું છે, આઈ ગોટ અ ન્યૂ ફોન યસ્ટરડે. બીજું વાક્ય આખું જુઓ, ઇટ ઇઝ અ શાઇની હાઈટેક સ્માર્ટફોન વિથ અ બિગ સ્ક્રીન એન્ડ લોટ ઓફ કુલ ફીચર્સ. તો આ રીતનું વાક્ય ઇટથી બને છે. બીજું વાક્ય જુઓ, અહીંયા તમારે એરપોર્ટ પર આવ્યા એની વાત કરવી છે કે અમે લોકો એરપોર્ટ ઉપર આવી ગયા હતા. પણ એરપોર્ટ કેવું હતું એની વાત કરીએ છીએ. વી અરાઇવ્ડ, મતલબ ભૂતકાળની જ વાત છે, 1-2 દિવસ પહેલાંની વાત હોઈ શકે છે કે અમે આવ્યા. વી અરાઇવ્ડ એટ ધી એરપોર્ટ ઓન ટાઈમ. અમે લોકો એરપોર્ટ પર ટાઈમે આવી ગયા હતા, પરંતુ ત્યાં ભીડ એટલી હતી. તો હવે શું કહેશો? ઇટ વાપરશો. બટ ઇટ વોઝ, એટલે કે એરપોર્ટ જે હતું, ઇટ વોઝ સો ક્રાઉડેડ, એટલી બધી ત્યાં ભીડ હતી, ધેટ ઇટ ટુક અસ. ઇટ ટુક અસ એટલે અમને ટાઈમ લાગ્યો. ઇટ ટેક્સ 5 મિનિટ, ઇટ ટેક્સ 10 મિનિટ્સ. અને ઇટ ટેક વપરાય છે ઇંગ્લિશમાં ખાસ, કે કેટલી મિનિટ લાગી. ઇટ ટુક અસ અ વાઇલ ટુ ચેક ઇન, કે અમને છે ને ઇટ ટુક અસ અ વાઇલ એટલે કે સમય લાગ્યો ચેક ઇન કરવામાં અને સિક્યોરિટીમાંથી નીકળવામાં સમય લાગ્યો. તો આ વાક્ય ભલે આખું ખબર ના પડે, પણ એમાં ઇટ વપરાયું છે એ આપણે જોવું પડે અને એનો ઉપયોગ શું છે એ સમજવો પડે. ચલો એક મોટું વાક્ય બીજું સમજી લઈએ કે તમારે કહેવું છે કે અમે લોકો છે ને ફેમિલી વેકેશન પર ગયા હતા. ક્યારે? ગયા ઉનાળાના વેકેશનમાં, ઉનાળામાં ગયા હતા. વી વેન્ટ ઓન અ ફેન્ટાસ્ટિક ફેમિલી વેકેશન. અમે લોકો ખૂબ જ જબરજસ્ત સરસ ફેમિલી વેકેશન ઉપર ગયા ઉનાળામાં ગયા હતા. બરાબર છે. હવે ટ્રીપ કેવી હતી? ઇટ વોઝ અ જર્ની. તો આપણે ઇટ વપરાય છે. ઇટ વોઝ અ મેમોરેબલ ટ્રીપ. ઇટ વોઝ અ મેમોરેબલ ટ્રીપ. ખૂબ જ યાદગાર એવી એ સફર હતી, એ પ્રવાસ હતો. ઇટ વોઝ અ મેમોરેબલ ટ્રીપ. બરાબર છે ને? ક્યાં? ટુ અ બ્યુટિફુલ બીચ રિસોર્ટ. બ્યુટિફુલ બીચ, દરિયા કિનારે જે રિસોર્ટ હતું, બરાબર છે, જે તમે કહેશો કે જે હોટલ હતું, બરાબર, ત્યાં વિથ ક્રિસ્ટલ ક્લિયર વોટર્સ. ત્યાં ક્રિસ્ટલ ક્લિયર, એકદમ કાચ જેવું પાણી જે હતું, બરાબર છે, અને ગોલ્ડન સોનેરી કલરની માટી હતી, એકદમ સોનેરી રંગની માટી હતી, અને પાણી એકદમ કાચ જેવું હતું. એવું નજીકમાં એક બીચ ઉપર રિસોર્ટ હતું, અમે ત્યાં રોકાયા હતા. ઇટ વોઝ અ મેમોરેબલ. જો અહીંયા ઇટ વપરાયું છે. ખૂબ જ યાદગાર એવો પ્રવાસ હતો. તો આ રીતે આ બધા જ વાક્યોમાં ઇટ વપરાય છે. બોલવાની પ્રેક્ટિસ જોડે જોડે તમે કરી હશે, લખતા રહેશો. થેન્ક્સ ફોર વોચિંગ. સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેશો.